नमो वितरागाय नमो नमो अरिहंतानं नमो नमो सिद्धानं नमो सिद्धानं नमो आयविज्ञानं नमो आयविज्ञानं नमो भस्रायानं नमो भस्रायानं नमो लोये सप्रसाहुं नमो लोये सप्रसाहुं ऐसो पंच नमुकारो ऐसो पंच नमुकारो सब पार्वपणासनो सब पार्वपणासनो मंगला नंच सब्बे सिं मंगला नंच सब्बे सिं परमं हवै मंगलम परमं हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान ने साक्षी है प्रत्यक्ष दादा भगवान ने साक्षी है वर्तमान महाविदेह क्षेत्र में विचरता वर्तमान महाविदेह क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी है तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी है अत्यंत भक्ति पूर्वक नमस्कार करो अत्यंत भक्ति पूर्वक नमस्कार वात्सल्य मूर्ति श्री राधा भगवान ने वात्सल्य मूर्ति श्री राधा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो अत्यंत भक्ति पूर्वक नमस्कार करो 33 कोटि देवी देवताओं ने 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो अत्यंत भक्ति पूर्वक नमस्कार करो वितराग शासन देव देवियों ने वितराग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो अत्यंत भक्ति पूर्वक नमस्कार करो निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करो अत्यंत भक्ति पूर्वक नमस्कार करो आ क्षेत्रना रक्षक देवी देवताओं ने आ क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करुछ अत्यंत भक्तिपूर्वक नमस्कार करुछ अखा ब्रह्मांडना जीव मात्रना रेल स्वरूप ने अखा ब्रह्मांडना जीव मात्रना रेल स्वरूप ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करुछ अत्यंत भक्तिपूर्वक नमस्कार करुछ जगत भरना संत पुरुषों लोकवर जगत भरना संत पुरुषों लोकवर जगत भरना सत पुरुषों लोकवर जगत भरना सत पुरुषों लोकवर अनेक प्रगत ज्ञानी पुरुष दादा भगवान ने लोकवर अनेक प्रगत ज्ञानी पुरुष दादा भगवान ने लोकवर समस्त विश्वलोक कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्वलोक कल्याण करो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत न सर्व जीव सुख ने शांति ने पामो जगत न सर्व जीव सुख ने शांति ने पामो जगत न सर्व जीव समाधान ने पामो जगत न सर्व जीव समाधान ने पामो जगत न सर्व जीव मोक्ष ने पामो जगत न सर्व जीव मोक्ष ने पामो जगत कल्याण हो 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 हे श्री पद्मावती माँ हे श्री पद्मावती माँ हे श्री चक्रेश्वरी माँ हे श्री चक्रेश्वरी माँ हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छोटे अने प्रार्थना करिए छोटे हम सर्वे महात्माओं ने हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक मोक्ष मार्ग ने लायक अने सहायक सुजोगो अने सहायक सुजोगो प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ
हे श्री अम्बे माँ, हे श्री अम्बे माँ, हे श्री भद्रकाली माँ, हे श्री भद्रकाली माँ, हमें आपने अत्यंत भक्तिपूर्वक नमस्कार करी, हमें आपने अत्यंत भक्तिपूर्वक नमस्कार करी, हमें प्रार्थना करिए सके, हमें प्रार्थना करिए सके, प्राप्त मन वचन काया की, प्राप्त मन वचन काया की, आ जगत ना कोई पंची ने, आ जगत ना कोई पंची ने, किंचित मात्र पंचुक न था, किंचित मात्र पंचुक न था, तेवी श्याद्वाद वाणी, तेवी श्याद्वाद वाणी, श्याद्वाद वर्तन, श्याद्वाद वर्तन, अने श्याद्वाद मनन करवानी, अने श्याद्वाद मनन करवानी, और हम सत्या, और हम सत्या, जय सच्चिदानंद, जय सच्चिदानंद। સૌથી પહેલું તો એ આપણા બધા એક વ્યક્તિ તરીકે, એક માણસ તરીકે એક મનુષ્ય તરીકે આપણે બહુ જ સાદી સીધી વાત સમજવાની છે. જ્યાં જ્યાં આપણે આ જગતમાં સુખ લાગે છે, માણસને જોઈએ છે તો સુખ, શું જોઈએ છે? કોઈ પણ જીવને દુઃખ પસંદ, પણ કોઈ એવું નથી કેતું કે હું સુખી થઈને જઉં છું, એ હકીકત છે. સુખ ખોળતા ખોળતા જઉં છું એમ કે છે, પણ સુખી થઈને જઉં છું એવું કોઈ કહેતું? બધા જ એક્ઝામ આપી એમાંથી કોક તો પાસ થવું જોઈએ ને. આ તો બધા એક્ઝામ આપીને જાય છે, કોઈ એમ નથી કે તું પાસ થયો. સમજાય છે? થોડા ઘણા પાસ થતા હોય તો આપણને લાગે કે નહીં, માર્ક તો બરાબર છે, ભલે સંખ્યા કાચા વધારે છે પણ બાકા તો હોવું જોઈએ ને. પણ બધા જ ફેલ થાય. જે પરીક્ષા આપે બધા કે, જે પરીક્ષા આપે બધા કે, એનું કઈક તો રહસ્ય હોવું જોઈએ ને. ત્યાં કુદરત કહે છે કે તું જ્યાં સુખ માને છે ત્યાં સુખ છે જ નહીં. શું નથી? સુખ નથી, માત્ર તારી માન્યતા છે. શું છે? સુખ નથી પણ તારી માન્યતા છે. આ પાંચ ઇન્દ્રિયોથી જે જે વસ્તુ ભોગવે છે એમાં તું સુખ માને છે કારણ કે તારી માન્યતા છે, પણ એ વસ્તુમાં સુખ આપવાનો સ્વભાવ નથી અને છે નહીં તો મળે કેવી? આપણે માનીએ કે આ સારા કપડા પહેરવાથી મને આનંદ થાય છે, એ તારી માન્યતા છે, પણ એ કપડા બીજાને પહેરાવે તો? એટલે કપડામાં તો સુખ આપવાનો સ્વભાવ. મને આ વસ્તુ ભાવે છે એની માટે મને આનંદ થાય છે, એ તારી માન્યતા પ્રમાણે બરાબર છે, પણ વસ્તુમાં સુખ આપવાનો સ્વભાવ છે એ વસ્તુ બીજાને ભાવતી નથી. લક્ષ્મીમાં સુખ છે, ત્યાગીઓ કે છે ફુવારામાં સુખ છે, પાછી માન્યતા. તું કે છે છોકરા હોય તો સારું પહેણ્યા પછી, કેટલા કે છે કે છોકરા છે એટલે દુઃખી છે, કેટલાક કે છે નથી એટલે દુઃખી છે, પાછી માન્યતા. એટલે કોઈ સ્ટાન્ડર્ડ છે? તમે જુઓ આખી જિંદગી જે જે વસ્તુમાં અથવા જે જે વ્યક્તિમાં જે જે સંજોગોમાં સુખ માનીએ છીએ એ એક વસ્તુ વ્યક્તિ કે સંજોગોમાં સુખ આપવાનો સ્વભાવ તો આપણને સુખ મળે?
માટે આખી જિંદગી માન્યતાથી જીવીએ છીએ, પણ જેમાં જેમાં સુખ માનીએ છીએ એમાં સુખ આપવાનો સ્વભાવ ના હોવાથી આપણને વાસ્તવમાં સુખ મળતું નથી, માટે બધા ફેલ જાય છે. શું લાય છે? સમજાય છે? આપણે એમ માનીએ કે પૈસાથી વસ્તુ ખરીદાય છે એવું આપણે માની લીધું, બરાબર છે, અને આપણે પૈસા ભેગા કર કર કર્યા, બજારમાં હજુ ગયા નથી. હવે જ્યાં સુધી બજારમાં નથી ગયા ત્યાં સુધી કેમ લાગ્યું કે પૈસાથી બધી વસ્તુ ખરીદાશે, ખરીદી શકાશે? પણ એક દિવસ આપણે 2000 રૂપિયાની નોટ લઈને ગયા અને વસ્તુ લેવા ગયા ત્યારે ખબર પડી કે આ તો બધી ખોટી નોટો છે. સમજાય છે? એટલે આપણે માન્યું તો આ છે પણ નીકળી ખોટી. હવે કામ લાગે એમાં આપણે માન્યું તો શું, પણ એમાં શું કાપવાનો સ્વભાવ નથી, એમાં ખરીદી કરવાનો સ્વભાવ નથી. ખોટી નોટમાં ખરીદી કરવાનો સ્વભાવ નથી, મારે માનવાનો સ્વભાવ છે કે સાચી છે. બજારમાં જાઉં તો ખબર પડે ને મારા માનવાથી ચાલશે? એમ હું માનું છું કે આમાં સુખ છે પણ વસ્તુ કે મારો સ્વભાવ નથી, તારે જે માનવું હોય મારે પછી મળે. એમ અનાદિકાળથી સુખ માટે જીવ ભટકે છે પણ મળતું નથી, કારણ કે છે નહીં. હવે કેટલાય અવતારો વેડફી નાખ્યા સમાજમાં દરેક વ્યક્તિઓ, કારણ કે જ્યાં સુધી સાચું સુખ ક્યાં છે એ ત્યાં સુધી જવાબ ના મળે ત્યાં સુધી જ્યાં માગે ત્યાં તો ખોળે કે નહીં. ત્યારે જ્ઞાની કે છે કે ભાઈ તું જ્યાં દુનિયામાં સુખ ખોળવા માંગે છે ત્યાં સુખ નો અંશ નથી. શું નથી? માત્ર તારી આજે જે વસ્તુમાં સુખ લાગે છે કાલે એમાંથી દુઃખ, આજે જે વ્યક્તિમાં સુખ લાગે છે કાલે દુઃખ, આજે જે ઘરમાં રહેવામાં આનંદ આવે છે કાલે ના આવે, આજે જે કાર ગમે છે કાલે ના ગમે. માત્ર માન્યતા, હકીકત તો નથી. તારે જ્ઞાની કે છે સુખ બહાર નથી પણ ક્યાં છે, અને અંદર એટલે આત્મા પોતે જ અનંત સુખ વાળો છે, પણ એનું જ્ઞાન અને ભાન જીવને છે, અને માટે જે જ્ઞાન અને ભાન છે તે પ્રમાણે બહાર ખોળે છે પણ બહાર છે, અને માટે મળતું પણ, અને માટે દરેક વ્યક્તિ જે જાય છે જીવે છે સુખ ખોળવા માટે, પણ છેલ્લે સુખ લઈ જતો, કારણ કે છે અને જ્યાં સુખ છે ત્યાં ખબર નથી, અને જ્યાં ખબર છે ત્યાં સુખ નથી, પછી શું થાય? નિરો આવે. એટલે અનાધિકારથી શું કરે છે? બીજો કોઈ રસ્તો સમજાય છે? કોઈ લોજિકલ પૂછે કે સ્વામીજી આત્મા હોય સુખ છે એવું તમે કહો છો, બહાર નથી એ તો અમને સમજાઈ ગયું, બરાબર છે, પણ આત્મામાં સુખ છે એની સાબિતી શું? બહાર નથી એ સમજાઈ ગયું કાકે માન્યતા, પણ અંદર છે આત્મામાં એની સાબિતી શું? ત્યારે જ્ઞાની કે છે આત્મામાં સુખ સ્વભાવ રૂપે છે. કયા રૂપે છે? પણ તારી માન્યતા ક્યાં છે? બહાર. એટલે બહાર ભાસે છે એની હાજરીમાં, એની હાજરીમાં, પણ એની હાજરી ના હોય તો બહાર પણ સુખ લાગે. સમજાય છે? જીવતા માણસને 100 રૂપિયા આપો તો ખુશ થઈ જાય, અને મરદાને 1 કરોડ રૂપિયા આપો તો ખુશ ના થાય, કેમ બોલો? પણ બોલી તો છે ને, પાછી ઉપર આવી ગઈ, પાછળ ઉપર આવી ગઈ, આવી કે નહીં?
એટલે આત્મા હોય તો જ બહારનું સુખ અનુભવાય. પણ બહારનું ક્યારે અનુભવાય? આત્મા સાથે અજ્ઞાન હોય. હવે આત્મા સાથે અજ્ઞાન ના હોય તો અંદરનું અનુભવાય. પણ અજ્ઞાન છે તો કાઢવાનું શું છે? અજ્ઞાન. સુખ તો છે, સુખ ના હોય તો સુખ અનુભવાય કઈ રીતે? આપણા ઘરમાં તિજોરી હોય, એ તિજોરીમાં આપણે 10 લાખ રૂપિયા મૂક્યા હોય, તિજોરીને આનંદ થાય કેમ ના થાય? છે તો ખરા પૈસા તિજોરીમાં, પણ તિજોરીના માલિકને થાય કે પણ તિજોરીના માલિક માંથી આત્મા જતો રહેતો શું ના થાય? વાત પછી ક્યાં તમે જુઓ આવી કે નહીં? એટલે આત્મામાં તો સુખ નો સ્વભાવ છે, પણ જેમાં સુખ નો સ્વભાવ છે ત્યાં મારી દ્રષ્ટિ, અને જ્યાં સુખ નથી ત્યાં મારી દ્રષ્ટિ છે. પછી મને મળે એટલે અનાધિકાળ થી ભટક્યા. એને સુખ છે ત્યાં તો દ્રષ્ટિ જ નથી, પછી કઈ અનુભવ થાય? એટલે અનાધિકાળ થી ભટક્યા. ત્યારે જ્ઞાની કીધું તો સુખ તો અંદર છે, પણ પાછું બીજો વિકલ્પ ઉત્પન્ન થાય કે પ્રભુ આત્મામાં સુખ છે તો સમજાઈ ગયું, બરાબર છે, બહાર નથી તે સમજાઈ ગયું, પણ આત્મા છે કે નહીં એની શું સાબિત થઈ ગઈ? માણસ ની બુદ્ધિ ઉત્પન્ન થાય કે નહીં? કારણ કે જે દેખાતું નથી એકદમ કઈ સ્વીકારે, બરાબર કે નહીં? તમે બીજી બહારની વસ્તુ બતાવો તો દેખાય છે એટલે સ્વીકારો, પણ આ તો દેખાતો નથી તો આત્મા છે એવું તો સ્વીકારવું કઈ રીતે? તો કે આત્મા ના હોય તો વિચાર કરી શકો, આત્મા ના હોય તો શ્વાસ લઈ શકો, આત્મા ના હોય તો બોલી શકો, આત્મા ના હોય તો ક્રિયા કરી શકો, આત્મા ના હોય તો કર્મ ભોગવી શકો, આત્મા ના હોય તો કશું કરી શકો, આત્મા ના હોય તો પુનર્જન્મ હોય? બોલો ને, કારણ કે એને તો મારી નાખવાનું છે. આનો પુનર્જન્મ હોય? આત્મા છે તો રીબર્થ છે. આત્મા ના હોય તો? આત્મા ના હોય તો કર્મ સિદ્ધાંત હોય? માટે આત્મા છે, ભલે અનુભવ નથી પણ છે, એમાં શંકા કરવા જેવી. મને તો સમજાવતું જોઈએ, આપણે કહીએ ને સ્વીકારી એવું ના હોવું જોઈએ, એને લોજિકલ બુદ્ધિથી પેલા સમજાવવું જોઈએ, કન્વિન્સ થવું જોઈએ, ત્યાર પછી પ્રયત્ન આવે. પણ પેલા કન્વિન્સ ના થાય તો પછી કોણ પ્રયત્ન કરે? વિશાસ્ત્રમાં લખ્યું છે કે આત્મા છે, આત્મા છે, આત્મા છે, કોણે જોયું? આવું નથી પૂછતા, કારણ કે લોકોને કન્વિન્સ થતું એ કન્વિન્સ થાય એટલે ખબર પડે છે કે ના ખરેખર આત્મા તો છે, ભલે અનુભવ નથી પણ છે. કરો આપણને બુદ્ધિથી પણ સમજાય છે, હવે પ્રશ્ન એ થઈ ગયો કે આત્મા છે તો સમજાઈ ગયું આપણને, બરાબર છે, આત્મા છે એટલે પુનર્જન્મ છે, આત્મા છે એટલે કર્મનો સિદ્ધાંત છે, બરાબર છે, આટલું સમજાઈ ગયું. પણ આપણને એનાથી લાગે તો પછી આપણે આ જીવનમાં જે કર્મ ભોગવીએ છે જન્મતાની સાથે, એ કર્મ એ જીવનમાં જે આપણે ત્યારે જીવન જીવી રહ્યા છે અને કર્મ ભોગવી રહ્યા છે, એ જીવનમાં આપણી પાસે સ્વતંત્રતા ક્યાં છે? વિચાર કરવાની સ્વતંત્રતા છે, બોલવાની, ક્રિયા કરવાની આપણે નથી તો કોઈને છે? તો આપણી સ્વતંત્રતા નથી તો આ મન વચન કાયાને ચલાવે છે કોણ? આપણે ચલાવતા નથી તો કોણ ચલાવે છે? પરમાત્મા કેમ ચલાવે? આત્મા કેમ ચલાવું?
આ મન વચન કાયાને આપણે ચલાવતા નથી તો કોણ ચલાવે છે? વિચારો આવે સારા ખરા, વાણી બોલીએ સારી ખરા, વર્તન કરીએ સારું ખરા. જો હું નથી ખરા, હું પોતે મારી મરજીથી કરતો નથી, તો પછી કોણ કરાવડાવે છે? એટલે આત્મા તો કશું કરી શકે, આત્મા કરે તો ત્યાગી નહીં કરે. આત્મા જો કરતો તો આત્મા તો ત્યાં છે, તો મેં કરવાનું ચાલુ જ નહીં ને. જો એ કરાવતો હોય તો, પણ આત્મા પણ કરાવતો તો કે છે કે આ મન વચન કાયને કોણ ચલાવે છે? કુદરત. કોણ ચલાવે છે? કુદરત. પણ કુદરત કેમ ચલાવે છે? એની મરજીથી. તો કે ગયા અવતારના કર્મોના ફળ એટલે આખી આ દુનિયા કુદરત ચલાવે છે, પણ કુદરતી કાનૂનથી ચલાવે. એ રામકૃષ્ણ માવીને પણ એના કર્મો ભોગવવા પડે છે. કુદરતનો કાનૂન બધા માટે કેવો છે? સમજાય છે? એટલે કુદરત જ્યારે મન વચન કાયા અને જન્મ જીવન અને મૃત્યુ એ બધું જ કુદરતના હાથમાં છે એવું જો જાણીએ તો આપણને પહેલા ખબર પડવી જોઈએ કે આ મન વચન કાયાથી સ્વતંત્ર રીતે આપણે કશું કરી શકીએ એમ. એક શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ પણ કુદરતે આપી નથી. તો આપણને નથી આપી તો કોણે આપી છે? બીજા કયા મનુષ્યને આપી છે? તો પછી કોઈને નથી આપી તો પછી રાગ દ્વેષ કેમ? બધાના મન વચન કાયાને કુદરત જ ચલાવે છે તો પછી રાગ દ્વેષ કેમ? વ્યક્તિ તો જવાબદાર છે નહીં, તો પછી આપણે રાગ દ્વેષ કેમ કરીએ છીએ? ગયા ભવના કર્મથી તો કર્મ ભોગવીએ છે, પણ નવા કર્મ બાંધવા માટે રાગ દ્વેષ કેમ કરીએ છે? એટલે કે આપણી પાસે સાચું જ્ઞાન છે, લૌકિક જ્ઞાન છે. લોકો માને છે મેં કર્યું, તેણે કર્યું, તેઓએ કર્યું, એ જ્ઞાન છે. પણ આને કુદરત ચલાવે છે એ જ્ઞાન. સમજાય છે? સમજાય છે? પણ આપણને બુદ્ધિ એમ કે કુદરત ચલાવી છે, માની કેમ લો? તમે કહો છો કુદરત ચલાવ છો, માની કેમ લો? તો કુદરત કે છે આ શરીર છે, એ શરીરને જન્મ ભલે માતાએ આપ્યો, પણ ડિઝાઇન કુદરતની છે. જો મનુષ્યની ડિઝાઇન હોય તો બધા ડિઝાઇન કેવી હોય? મનુષ્ય બનાવી હોય તો ડિઝાઇન જુદી હોય કે એક જ હોય? કોઈ પણ વસ્તુ મનુષ્ય બનાવે તો મનુષ્ય અલગ અલગ હોય, ડિઝાઇન એક જ હોય? બોલો. મનુષ્ય જો મનુષ્યને બનાવતો હોય તો ડિઝાઇન બધાની સરખી હોય? બોલો ને. મનુષ્ય પોતાની મરજીથી કોઈને જન્મ આપતો હોય તો પછી ડિઝાઇન એની હોય ને? તો પછી ડિઝાઇન કરી પછી બધાની ડિઝાઇન એક હોય કે જુદી હોય? પછી અને છે મનુષ્ય કેવા જુદા છે કે એક સરખા છે? બધાના ઇન્સ્ટ્રુમેન્ટ કેવા છે? એક સરખા કેમ છે? પછી મનુષ્ય જુદા, બુદ્ધિ જુદી, તો પછી આ સાધન એક સરખું કેમ છે? બે હાથ, બે પગ, આંખ, નાક, કાન, અંદરની બધી સિસ્ટમ એક જ સરખી, એક જ સરખી છે ને? એવું કેમ? બધાની એક સરખી? અમેરિકામાં જન્મે એની, ઇન્ડિયામાં જન્મે એની, યુરોપમાં જન્મે એની, બધાની ડિઝાઇન તો મનુષ્ય બનાવ્યું તે સરખી હોય?
કોડે બનાવી છે એટલે આની ડિઝાઇન કોડે બનાવી આની ડિઝાઇન કોડે બનાવી અચ્છા ડિઝાઇન તો બનાવી આનું રો મટીરિયલ કોણ આમ મશીનરી બનાવવાનું રો ડિઝાઇન નક્કી થઈ ગયું રો મટીરિયલ કોણ આ ડિઝાઇન પ્રમાણે આકાર આપવા માટેનું જે રો મટીરિયલ જોઈએ જેમ આપણે આ મકાન બનાવવા માટે ડિઝાઇન બનાવી પછી મકાન બનાવવા માટે રો મટીરિયલ જોયો કે નહીં કે ડિઝાઇન તો બની ગયું જોયે ને તો ડિઝાઇન છે કુદરત ની તો રો મટીરિયલ કોણ છે કયું કયું પંચ મહાભૂતો પૃથ્વી પાણી વાયુ અગ્નિ આકાશ એ પણ કોના ડિઝાઇન કુદરત ની પંચ મહાભૂત પણ હવે આ બનાવી આ રમકડું તું બનાવી નાખ્યું સાધન બનાવી નાખ્યું બરાબર છે હવે આ સાધન ને જીવતું તો રાખવું પડે કે નહીં એના માટે શું શું જોઈએ હવા પાણી ને ખોરાક એ કોણ આપે એ પાછું કુદરત આપે હવે આ હવા પાણી ને ખોરાક થી મેં જીવતું તો રાખે છે હવે જે ગયા અવતાર માં કર્મ કર્યા હતા એને ભોગવવાના સંજોગો કોણ આપે આપે નથી કરીએ આજે મારો ભગવાન હું નથી કરું આજે મારું ખુશ કપાળ હું નથી કરું તો કોણ કોણ સંજોગ આપે છે જો ડિઝાઇન કુદરતનું રો મટીરિયલ કુદરતનું અને જીવતો રાખવાનું કામ કુદરતનું કર્મ ભોગવવાના સંજોગ આપવાનું કામ કુદરતનું ને છેલ્લે સ્વાપ ઘન કોણ કરે તો પછી આપણી પાસે સ્વતંત્રતા ક્યાં છે બોલતા નથી હું કરું એ છે કોઈ જગ્યાએ આપણે સ્વતંત્રતા તો આપણી પાસે નથી તો કોઈની પાસે છે અને છતાં આપણે તે આમ કર્યું મેં આમ કર્યું તે લઈ લીધું મેં લીધું કરીએ છે એનું નામ અજ્ઞાન કોઈ પણ વ્યક્તિ જે કઈ પણ કરે છે એ બધું કુદરતની રચના છે કોઈ પણ વ્યક્તિ સ્વતંત્ર કુદરત કે તમે શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ પણ આપી માટે તું રાજ્ય કરે છે એ તારી અજ્ઞાનતા છે શું છે અને અજ્ઞાનતા છે ત્યાં સુધી રાજ્ય થવાના ત્યાં સુધી જન્મ મરણ ના ચક્કર પણ જે દિવસે અજ્ઞાન નીકળી જશે તો રાગદ્વેષ થશે તો કર્મ બંધાશે તો જન્મ મરણ ના ચક્કર આમાં કોઈ ચમત્કાર ની વાત છે આમાં કોઈ ગુરુ ભગવાન કોઈ રિચ્યુઅલ્સ મંદિર મંત્ર વચ્ચે આવે છે આ વિજ્ઞાન જેમ છે તેમ સમજીએ તો નિવેડો બીજો કોઈ રસ્તો કોઈ ચમત્કાર નો રસ્તો નથી એટલે આ મન વચન કાયા થી ગયા અવતાર માં બાંધેલા કર્મો ભોગવાય છે જન્મ થી મોત છે અને અજ્ઞાનતા થી ભાવ કરો છો રાજદેશ કરો છો નવા કર્મો બંધાય છે એનો ભોગવટો ક્યારે આવશે એ જન્મ મરણ ની સાયકલ હવે સાયકલ બંધ કરવી હોય તો શું કરવાનું રાજ્ય બંધ કરવા માટે શું કરવાનું એટલે રાજદેશ ને બંધ કરવા માટે જ્ઞાન ની જરૂર છે પણ કેવા જ્ઞાન ની જરૂર છે આત્મજ્ઞાન નહીં આ જગત નું સનાતન સત્ય સાંપ્રદાયિક સત્ય અને આ જગત નું સનાતન સત્ય છે કે આ જગત કુદરતે બનાવ્યું છે અને કુદરત કોઈ વ્યક્તિ સ્વતંત્ર છે એ જો જ્ઞાન સમજીએ તો પછી મેં કર્યું તે કર્યું એ રે મારું તારું એ રે હું જન્મ્યો જીવ્યો મર્યો એ રે કારણ કે હું અનાથી કેવો છું
હુંવા વિનાશી છું ને આ હું મારા સ્વભાવ થી ચાલુ છું અને કોણ ચલાવે છે સંજોગો નડતા નથી, નડે છે શું કાઢવાનું શું છે? એમાં ઉપવાસ કરવાની વાત આવી, આરતી કરવાની વાત આવી, પૂજા કરવાની વાત આવી, પ્રતિક્રમણ ની વાત આવી, મંત્ર બોલવાની વાત આવી. અજ્ઞાન જ કાઢવાનું છે સાહેબ. સુદેશ તે સિવાય નિવેડો, ગમે તે ધર્મ પાળો, પણ અજ્ઞાન હશે ત્યાં સુધી નિવેડો. પાપ અને પુણ્ય, પાપ અને પુણ્ય ફેલાય. કેમ લાગે છે આપને? સ્વામીજી, રસ્તા ઉપર બે વ્યક્તિ નીકળ્યા, હું અને મારો ભાઈ, અને દિવ્યંશ ગતિનો પુત્ર મારી પાછળ પડ્યું. મનુષ્ય ગતિના અમુક લોકો મારી સાથે દગા પડતા અને નુકસાન આપ્યું મને, અને એ જ પુત્ર મારા ભાઈ પાછળ પડ્યું નહીં. અને આ જ લોકોએ મારા ભાઈની ખૂબ પ્રશંસા યશ કીર્તિ એને આપ્યા, અને દેવોએ મારી માનતા એકોય પૂરી ન કરી અને મારા ભાઈની સોપળ માનતા બધી પૂરી કરી. તો આ બધી ઘટનાઓ માટે જે ફેર આવે છે મારી અને મારા ભાઈમાં, એના માટે જવાબદાર કુદરતી કાનૂન. કુદરતી કાનૂન સેકન્ડરી, તમારા કર્મ જવાબ, કર્મ પછી કાનૂન. કર્મ ના કાનૂન કશું ના કરી શકે. એટલે કર્મ ના કર્યું તો કાનૂન શું કરી શકે? મહાવીરે આજ્ઞાઓ તો ભૂલ કરી હતી તો ભોગવટો આવ્યો, તો ભૂલ ના કરી હોય તો ના. કુદરત તો કર્મ કર્યા પછીનો રિઝલ્ટ આપવા માટે છે. ઇઝ અ એક્ઝામિનર, ઇઝ નોટ ડાયરેક્ટલી રિસ્પોન્સિબલ ટુ સફરિંગ યુ, બટ યોર કર્મ ઇઝ રિસ્પોન્સિબલ. એન્ડ ધ લો ઓફ નેચર ઇઝ ઓનલી ઇન્સ્ટ્રુમેન્ટલ, ધે બિહેવ લાઈક અ ટીચર. તમે જે એક્ઝામ લખી છે એનું ટીચર તો રિઝલ્ટ આપે છે. The teacher is not directly responsible. Result teacher આપે છે, પણ exam વગર આપી શકે? એમ કુદરત result આપે છે, પણ કર્મ ના કર્યા હોય તો? So the, we are whole and sole responsible for our life and all kind of suffering. We are whole and sole responsible. But this body is not responsible. This body is only for suffering. But your previous birth cause is 100% responsible. And nature will give the body because of suffering of your previous birth cause. So as per the cause, they give the body to suffer your cause. If your cause is like a humanity, nature will be the body of human. If your cause is like an animalistic, nature will be the body of animal. If your cause is like a rakshasi karma, they give the nark lok body. If your karma is like a divine karma, the nature will give you dev lok body. So nature gives you the result only. As per your exam. Is an examiner. Is not independent. It depends on your cause. So now you understand, right? So each and every persons, they are only responsible, whole and soul, for each and every suffering. But in this world, this body is only instrumental. This body is not responsible.
for your previous cause. But body is only given to suffering your cause. So this is the instrument only. Asadhan chhe. Chu chhe? Sadhan karma guna karya. Sadhan dvara karela gunanu or guru. Tanke kudrate aasu chhe. A body na hoy. तो कर्म भुगवा है समझाइए तो स्वामी जी कर्म राग द्वेष નો સવાલ જ હોય છે જો આ સિદ્ધાંત એવી રીતે સમજી તો સવાર થી ઉઠો છો ત્યારથી બહાર નીકળું છું વ્યવહારમાં તો શેરીનો કૂતરો મારી પાછળ દોડે છે કે આખા દિવસમાં જે પણ થશે કે લોકો મારી સાથે દુર્વ્યવહાર કરે છે જો એનો સાયન્ટિફિકલી આમ સમજી લો કે આ બધું એક રિફ્લેક્શન જ છે અને એ જે દિવસ છે એવી રીતે મારું જીવન છે It is an application through your vision. So you create your vision and you create the soundness in your vision, not in your action. Drashti majbut karvani. Manvachan kaya ne. Ato karam bhogvanu sahaja. Pursar drashti ti karvani. Devi drashti evi sushta. Drashti ma kudrati kanun majbut karvani. બે પ્રકારની દ્રષ્ટિ એક લઈને આવેલી દ્રષ્ટિ જેનાથી આપણે આ સંસાર ભોગવ્યું છે અને એક નવી બંધાતી દ્રષ્ટિ જેનાથી નવો કર્યો નવા કર્મ બંધાશે નવો જન્મ થશે તો આ લઈને આવેલી દ્રષ્ટિ છે એ પેલા સમજ લઈને આવેલી દ્રષ્ટિ છે એ એટલી બધી પાવરફુલ છે કેવી કે સંજોગ થાય એટલે સંજોગમાં ભોગવટો નક્કી કારણ કે એવી દ્રષ્ટિ લઈને આવ્યા છું શું છે દ્રષ્ટિ લઈને આવ્યા છું હા અને દ્રષ્ટિ પાછળ બિલીફ પણ તમારી છે એ લઈને આવ્યા છું વગર બિલીફ એ ભોગવટો હોય ગરીબ માણસ ને હું 5 રૂપિયા આપું તો એને આનંદ થાય અને કોઈ BMW માંથી ઉતર્યો એને 5 રૂપિયા આપું તો ઇન્સલ્ટ લાગે કેમ દ્રષ્ટિ કે દ્રષ્ટિ કેમ ફેરશે બિલીફ કેમ ફેરશે ગયા અવતારના કર્મનું એકને એક પૈસાથી આનંદ બીજાને એક પૈસાથી અપમાન બંનેનો ભોગવટો જુદો સાધન સરખું સમજાયું કે નહીં ટૂંકમાં સાધનને બદલી શકીએ નહીં દ્રષ્ટિ જ બદલી સમજાયું કે નહીં પુરુષાર્થ માત્ર દ્રષ્ટિમાં છે ને આખું જગત અને જગતના તમામ ધર્મો અને તમામ શાસ્ત્રો આ મન વચન કાયા સુધારો એને પુરુષાર્થ માને છે અને આધ્યાત્મ માર્ગ દ્રષ્ટિને બદલો એને પુરુષાર્થ સમજાયું કે આટલું ફેર છે જગતના લોકો મન વચન કાયા બદલો પ્રકૃતિ બદલો એને પુરુષાર્થ કહે છે આધ્યાત્મ માર્ગ દ્રષ્ટિ બદલો એને પુરુષાર્થ અને એ તો આપણા હાથમાં છે સમજાય છે બિલીફ કેટલી પાવરફુલ લઈને આવ્યા છે આપણે ગયા અવતારની બિલીફ ગયા અવતારની કેટલી પાવરફુલ લઈને આવ્યા છે કે માણસ 18 વર્ષે 20 વર્ષે લગ્ન કરે 22 વર્ષે લગ્ન કરે 7 ફેરા ફરે કેટલા અને 70 વર્ષની જવાબદારી સ્વીકારે આનાથી બિલીફ કઈ સ્ટ્રોંગ હોઈ શકે
ના સમજાય સમજાય સાત પેરા ફળો સિત્તેર વર્ષ જવાબદારી નો આનાથી કઈ બીજી પાવર પૂર એમ તો મને કહો આ બી પચે ને બીજી પચે ને આવી વિધિ પ્રત્યારે ઉદયમાં આવ્યું બાંધી ત્યારે કેવી બાંધી હશે વિચાર કરો આ તો રિઝલ્ટ આવ્યો કોઈ કોઝ વગેરે ઇફેક્ટ આવે કોઝમાં કેટલો પાવર હશે તારે ઇફેક્ટ આવી ને વિચાર કરો ભૂલ ક્યાં છે ભૂલ અહીંયા આ તો પરિણામ છે પરિણામ તો કુદરતી રચના એમાં કશું થઈ શકે ભૂલ તારે કોઝ નાખ્યું કર્મ વાંચ્યું તારે હતું કેવા બીજ નાખ્યા તે વખતે કે 70 વર્ષની જવાબદારી તો ઉપાડવા તૈયાર થઈ ગયા એ સમજવાની જરૂર છે જવાબ ઉપરથી રકમ ખોળો આપણને ખબર પડશે એમ મારો વિચાર કરો આખી દુનિયા બિલીપ છે આખી દુનિયા બિલીપ ઉપર જ ચાલે છે હકીકત ઉપર નથી ચાલતી આખી દુનિયા આજે સામે આપણું મકાન છે આપણે મકાનના માલિક છીએ બરાબર છે અને કોઈ 15 છોકરો બપોરના સમય આવી અને એક બારીનો કાચ પૂરી નાખી છે પથ્થરથી આપણે જોઈ લઈએ ખરો એ કાચ પૂરી જેમ છોકરાને જોયું શું થાય હવે હવે આપણે મકાન વેચે મારી ને આ મકાનમાં રહેવા આવતા હવે મહિના પછી છોકરો ફેરતી આવ્યો ને ફેરતી એ જ મકાનનો કાચ પૂરી નાખ્યો આપણે કાચ બી જોયું છોકરાને જોયું હવે શું થાય આપણે તે છોકરો તે માલિકી ભાવ ગયો એમ ને કુદરત નો કાનૂન એવું કે છે કે જે દિવસે આ મન વચન કાયા રૂપી મકાન જે છે કે જે મેં આપ્યું તારું અને કર્મ ભોગવવા માટે તને આપ્યું છે તેના માટે આપ્યું છે પણ એ તારું નથી વિચારો તારા નથી વાણી તારી નથી વર્તન તારું નથી અને આ મન વચન કાયા સંકળાયેલા સત્તા સંપત્તિ સંબંધો ને સાધનો પણ તારા નથી એવું જે છે તારી દ્રષ્ટિમાં ફિટ થઈ જશે એ દિવસે આ જગતમાં તું કોઈ પણ સંજોગો માટે જવાબદાર નથી કારણ કે શું નથી માલિકી ભાવ તો તું જવાબદાર પણ અને માલિકી છે તો કુદરત તને છોડશે પણ કેવો કુદરત નો કારણ છે કેવું લાગે છે ગોળ ગોળ લાગે છે કે એક્ઝેક્ટ લાગે છે કેવો કુદરત નો કારણ છે એમાં કોઈ ધર્મ સંપ્રદાય વચ્ચે આવે છે ગુરુ ભગવાન ક્રિયાકર્મ કશું વચ્ચે આવે છે લોકો કેવા ગોળ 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 કરીને ફસાઈ દીધા એ બહાર નીકળી શકે સામાન્ય માણસ બચાવીને બહાર નીકળવું આસાન એ માયાની જાળમાં વાળાઓમાં એવો ફસાઈ ગયો છે કે બહાર નીકળવાનો કોઈ રસ્તો મળતો નથી અને પાછું કોઈ બારની પાછી વાત કરવી તો ભય સંગને હે પડી જઈશ તારું જીવન બરબાદ થઈ જશે લકડી માં રહીશ ત્યારે જ્ઞાની કે છે કે હરિનો માર્ગ છે સુરાનો નહીં કાયર નું કામ જોઈને પ્રથમ પહેલું મસ્તક મૂકી વર્તી લેવું આ સુરીરો નો માર્ગ છે કાયર નો માર્ગ સમજાયું કે ધર્મ નો માર્ગ તો કાયરો નો છે કે પાપો થી બચો પાપો થી બચો સમજાયું કે
સ્વામી માલિક થી પણ છે, તમે કીધું એ જ મહત્વનું છે, એ જે દિવસે જશે તે દિવસે મને મુક્ત કરશે. તો જે નાનીઓ કે છે અહંતા અને મમતા એ બે સાથે સાથે રહીએ, અહંતા અને મમતા અને અહંકાર, હા અહંકાર અહંકાર ને મમતા. તો દાદા એમ કહેતા કે સાધના કરવા અહંકાર તો થોડો જરૂરી છે, તો એની સાથે ની જે મમતા હોય તો એ કયો અહંકાર? અહંકાર એક રિલેટિવ સત્યનો ભાવ થાય અને બીજો સનાતન સત્યનો ભાવ થાય. રિલેટિવ સત્યનો અહંકાર એ સંસાર વધારી આપે છે અને સનાતન સત્યનો અહંકાર એ સંસાર સમાપ્ત કરવામાં સહાય છે. બંને અહંકાર તો છે, એક સંસાર વધારે છે અને એક સંસાર અહંકાર ના હોય તો પ્રોસેસ ના હોય, અહંકાર ના હોય તો પુરસાદ ના હોય, પોઝિટિવ કે નેગેટિવ, પણ અહંકાર ના હોય તો પુરસાદ કરે કોણ? એટલે અજ્ઞાન વધારવા માટે પણ અહંકાર જોઈએ અને અજ્ઞાન ને સમાપ્ત કરવા માટે પણ અહંકાર. વગર સમાપ્ત કોણ કરે? કારણ કે અજ્ઞાન ને જ્ઞાન મેં માન્યું છું, તો અજ્ઞાન ને અજ્ઞાન મારે માનવું પડશે, બીજો માને ચાલે નહીં. મેં અજ્ઞાન ને જ્ઞાન માન્યું તો અજ્ઞાન ને અજ્ઞાન મારે જ માનવું પડશે ને, બીજો માને ચાલે? એટલે પેલો અજ્ઞાન ને અજ્ઞાન, અજ્ઞાન ને જ્ઞાન માન્યું તું એ ઊંધો પ્રક્રિયા હતી, હવે અજ્ઞાન ને અજ્ઞાન માનો એ સીધી પ્રક્રિયા છે. તો પ્રક્રિયા તો રહી ને, પ્રક્રિયા રહી તો પછી અહંકાર રહ્યો. અહંકાર ના હોય તો પ્રક્રિયા કોણ કરે? કોઈ પણ પ્રકારની પ્રોસેસ વિધાઉટ ઈગો તો થાય નહીં. પુરુષાર્થ શબ્દ જ અહંકાર સાથે જોડાયો છે, પછી સંસાર લક્ષી હોય કે આત્મલક્ષી હોય, અહંકાર વગર પુરુષાર્થ કોણ કરે? કોણ કરે? કોણ? અહંકાર હોય તો જ પુરુષાર્થ હોય, પછી એ સંસાર લક્ષી હોય કે મોક્ષ લક્ષી, પણ અહંકાર તો જોઈએ. એટલે આ વિજ્ઞાન જેમ જેમ સમજાશે તેમ તેમ ખબર પડશે કે આ જગત નું રહસ્ય શું છે. શું છે અત્યાર સુધી તો આ ધાર્મિક રહસ્યો જાણે અને ઇતિહાસની વાર્તાઓ બધી વાંચી, હાથમાં કશું આવ્યું ગેર પાડવાથી ગાડી આગળ જાય છે અને એક ગેર રિવર્સ નો પડ્યો હોય પડી જાય ત્યાંથી ગાડી પાછળ જાય. ગેર તો મારું જ પડે, ગેર તો પાડો જે ગિયર થી આપણા સંસાર વધતા હોય તો જાણવું કે આ ગિયર ખોટું છે. જે ક્રિયાથી આપણા સંસારની અજ્ઞાનતા સમાપ્ત થતી હોય તો જાણવું કે આ ગિયર સાચું છે. અજ્ઞાન નીકળવું જોઈએ, શું નીકળવું જોઈએ? આ તો માણસ જન્મે છે ને ત્યારથી જેમ જેમ મોટો થતો જાય છે, પરિવાર વાળો થતો જાય છે, તેમ તેમ વિચારે મારે સંબંધો કેટલા વધ્યા, સંપત્તિ કેટલી વધી, સાધનો કેટલા વધ્યા, લક્ષ્મી કેટલી વધી, આવું બધું જોયા કરે છે, વિચાર્યા કરે છે. કુદરત કે છે કે હું શ્વાસો શ્વાસ કેટલા બાકી રહ્યા છે કે જેવા પ્રતિક લેવા જવું. માણસ સંપત્તિ ગણે છે ને પેલા શ્વાસો શ્વાસ ગણે ના હવે આ કરવાનું કોઈ મતલબ છે? છે કાળ ઉઠના શ્વાસ બંધ થઈ ગયું તો શું થઈ ગયું તો ગણેલો
માટે કુદરત કે છે કે જાળ તને જે મળવાનું છે તે સુનિશ્ચિત છે શું છે કારણ કે એની એક્ઝામ તો આપીને આવ્યો છું હવે રિઝલ્ટ માં તારે મહેનત કરવાની હોય બોલતા નથી જે ગયા અવતાર ના કર્મ ભોગવવાનું સાધન છે એ રિઝલ્ટ આપે છે એ રિઝલ્ટમાં પોતે વિચારે છે હવે શું થશે એટલે તારે ક્યાં વિચારવાનું છે કુદરતી વિચારવાનું છે કે હવે કયો વિચાર એનો આપો પાપનો આપો કે પુણ્યનો આપો તારે ક્યાં વિચારવાનું છે યુ આર ઓનલી સફરર યુ હેવ અ નો ચોઇસ તું તો કર્મ ભોગવવાનું સાધન છું તારી પાસે ક્યાં પસંદગી છે કે વિચારે તો ફેરફાર થવાનો માટે જ્ઞાનીઓ કે છે આ તારી એનર્જી તું વેસ્ટ કરે છે શું કરે છે તું આ જીવન માટે વિચારે છે બધી એનર્જી વેસ્ટ છે તારે વિચારવું હોય તો નેક્સ્ટ બર્થ માટે વિચાર પણ આ વર્થ નું તો આ લાઈફ નું તો ડિઝાઇન નક્કી શ્વાસ શ્વાસ પણ નક્કી થઈ ગયા છે શું નક્કી થઈ ગયું છે સમજાય છે એમાં તું ફેરફાર કરી શકવાનો જેટલા સમજ્યા એટલા સમાયા સમાયા એટલા જ સમજ્યા એટલે જે લોકો આ જગત નો સાર કાઢી શક્યા એ બધા સમય ગયા અને સમય ગયા એટલા લોકો સમજ્યા છે એમ કહેવાય અને જે લોકો સમજ્યા નથી એ તો ફર્યા જ કરે છે કારણ કે સાર કાઢ્યો શ્રીમદ રાજચંદ્ર ને ભજવાથી સાર ના નીકળે એમને કહેલી વાતોને પોતાની દ્રષ્ટિમાં ફિટ કરી અને એ દ્રષ્ટિથી જગતને જોતા આવડે તો સાર નીકળે મૂળ સાર કાઢવું એ ઇમ્પોર્ટન્ટ હતું એની જગ્યા એમને કહેલી ક્રિયાઓમાં પડ્યો મહાવીરે સાર કાઢ્યો તો મોક્ષે ગયા આપણે મહાવીરે હું કર્યું તે કરીએ આપણે એમ નહીં કહું કે રામે શું કર્યું કૃષ્ણ એ શું કર્યું એ આપણે કહું નથી એમને આ જગત માંથી સાર કાઢ્યો માટે જન્મ મરણ ના ચક્કર માંથી અને જીવતા હતા ત્યાં સુધી આનંદમાં કયા આનંદમાં આત્મા રહે ઇન્દ્રિયોના આનંદમાં નહીં ઇન્દ્રિયો તો બધી ફસામણ વાળી છે કેવી છે કારણ કે ઇન્દ્રિયો એટલા માટે ફસામણ વાળી છે કારણ કે ઇન્દ્રિયો દ્વારા જે દેખાય છે ને એને જ્ઞાનીઓએ માયાની જાળ કહી જ્યારે ભેગું થાય ત્યારે ખ્યાલ આવે કે હવે તો ફસાઈ ગયા હવે તો આમ ના નહીં ને સુખ માન્યું તારે તો બહાર ફરે ને બહાર જ સુખ માને વસ્તુ તો જ્ઞાન કાઢો ને ક્રિયામાં ક્યાં ના પડે આપણે નોકરી ધંધો કરો ઘર પરિવાર બધું ચલાવો ક્યાં વાંધો છે પણ સુખ માટે આ કરતા નથી હિસાબ પૂરો કરવા માટે તો વાંધો ક્યાં છે અગાઉ આપણે બે મુખે થઈ ગયા જ્ઞાન કર્યા તો આપણે બે તો આ ભાઈ એમાં ત્યારે
બહાર નીકળી ગયા, હવે પાછા ખ્યાલ આવ્યો કે અંદર શું છે. તો ભૂલ તો આપણે સુધારવાની છે અને ભૂલ દ્રષ્ટિ માં જ છે. મન વચન કાયામાં ભૂલ છે જ નહીં, અને મન વચન કાયા થી થતી ક્રિયાનો કુદરત જવાબદાર ગણતા નથી, અને માટે જ લાખો લોકોની હિંસા કરીને રામ એક ભવે મોક્ષે ગયા. લાખો લોકોની હિંસા કરીને અર્જુન પણ એક ભવે મોક્ષે ગયા, અને આપણે કીડીઓ બચાવતા અહીંયા ભર્યું છે. કારણ કે એ લોકો પાસે અજ્ઞાન નતું ને આપણી પાસે અજ્ઞાન છે. આટલું જ ફેર છે. ક્રિયા બાધક નથી, અજ્ઞાન બાધક છે. પણ સ્વામી આમાં ભૂતવાળો પાછો જ્ઞાન કોને કેવું અને અજ્ઞાન કોને કેવું, પાછો ભૂતવાળો તો ત્યાં ના આવી જાય. આજે આજે સાધુ સંતો અને સંન્યાસી અથવા તો ત્યાગીઓ એ પોતાના ઉપદેશમાં શું કહે છે કે સંસાર એ તો કાજલની કોટડી છે, લક્ષ્મી એ તો હાથનું મેલ છે, એમાં મોહ કરવા જેવો નથી. એવું કીધા પછી ઉછામણી બોલાવવાની શરૂઆત થાય, બોલતા નથી બધા. એટલે હવે મેલ ની ક્યાં ઉછામણી બોલાવે છે? તમે ઘરની અંદર હસબન્ડ ને વાઈફ બે છો, મા બાપ છે અને બે છોકરા છે, ઘરમાં છ જણા છે. એને ત્યાગીઓ શું કે છે? તમે તો સંસારી છો. શું છો? સંસારી. અને એ લોકો આપણા પોતાના મા બાપ છે, પતિ પત્ની એ પોતાના ને છોકરા ના પોતાના, તો એ સંસારી. અને પેલા બીજા ના ચાલી વરગાડે તો એ ત્યાગી. પોતાના છે તો સંસારી, ને પારકાના છે તો ત્યાગી. અહિયાં બે માટે ભારે પડ્યા હતા. પેલા ચાલી આપણને મોક્ષે લઈ જશો. જો પોતાના માનતા નથી, પારકા માને. પણ છે આ સંસાર મોટો કે આ સંસાર મોટો? ઘરમાં છ છે મોટો કે ચાલી વાળો મોટો? ચાલી વાળા થી મૂકશે જવાય, નાનાથી સંસાર લે. કેવી ભ્રાંતિ તમે જુઓ તો ખરા સાહેબ, સાચું ખોટું? તમે જિંદગીમાં સામાન્ય મારી જિંદગીમાં લગ્ન વખતે એક જ વખત વરઘોડો કાઢે તો એને સંસારી કહેવાય, અને પેલા લોકો વર્ષમાં 12 વરઘોડા કાઢે તો જાય છે. બોલતા નહી. આપણને લાગે આ કેવું? ત્યાગી ના વરઘોડા વધારે હોય કે સંસારી હોય? ના હે સાહેબ, જાગૃતિ સમજણ પડે છે. બાકી રીપોર્ટમાં અમે નીકળી જતા બધા. આ બધું સાચું. માણસ પોતે એટલું ભરવામાં આવ્યું છે. આ સાચું. માણસ પોતે મહેનત કરે અને 50-55 વર્ષે પૈસા ભેગા કર્યા હોય, એમાંથી પોતે પોતાનું મકાન બનાવે, થોડા ઘણા પૂરતા હોય તો લોન લે, બરાબર છે. પણ પોતાની મહેનતથી મકાન ખરીદે તો એ ભોગી, ને લોકોના પૈસાથી સંસ્થા બનાવો તો ત્યાગી. બોલતા ને સાચી વાત તો સ્વીકારી નહીં પડે સાહેબ. ખોટું કે આ કુદરતના કે ચાલશે? અહીંયા ચલાવો તો બરાબર, ત્યાં ચાલશે? કુદરત ના ગેટ દેર હે મગર અંધેર. કુદરત નો કાનૂન તમારી માન્યતા ઉપર ચાલતો નથી. તમારી દાનત ખોરી છે. શું છે? કુદરત તમને છોડશે? કદાચ લોકોને તમારા પુણ્ય થી મૂર્ખ બનાવી શકશો, પણ કુદરત ને
સમજાય, આજે નહીં તો કાલે ફળ ભોગવવું. અને માલ આ બે માંથી ખરેખર વિચાર કરવામાં આવે કે આવે આ તમારે આપણે શિક્ષણ ઉપર બે ઉપર ખરેખર ધ્યાન દેવાની જરૂર છે. આવું મને સમજાય, આવી રીતે આવું થાય છે. પણ એ સાચી વાત ને લોકો સમજી શકે એ ભાષામાં ના થયું. શું ના થયું? એ ભાષામાં. અને અમે એ જ વાત ને લોકો સમજે ભાષામાં કહીએ. વાત નવી નથી, સિદ્ધાંત નવો નથી, કુદરત નો કાનૂન નવો, પણ પ્રેઝન્ટેશન નવું છે. શું નવું છે? કે જેથી આ ભાષા અમારી અત્યારે જે બોલીએ છીએ એને લોકભોગ્ય ભાષા કહેવાય. શું કહેવાય? અને પેલી ગૂઢ ભાષા કહેવાય. બધા સમજી શકે ના સમજી એને શું કરવાનું? પછી સાચી છે એને સારી છે, પણ સમજાય નહીં તો શું કરવાનું? સમજાય કે નહીં? અમે તો આ ભજનોમાં એમાં બધે જાતા દેશી ભજનોમાં એમાં જ નહીં. આ જે કે ભાઈ આ વાત આવે આ બધી ભાઈ વાત આવી એ સમજાય નહીં સાહેબ. એમ પૂછું, વાત સાચી છે એમાં હું ના નથી કહેતો, પણ સામાન્ય વ્યક્તિને વાત પચતી નથી ને, કારણ કે વચ્ચે બુદ્ધિ આડી આવી જાય છે અને બુદ્ધિ ને સમાધાન જોઈએ. શું જોઈએ? સમજાય છે કે? હવે સમાધાન આપણી પાસે છે ને, એ પછી સ્વીકાર થાય નહીં. એટલે એક ને આજે નહીં તો કાલે પણ આ જગત નું સનાતન સત્ય સમજાશે તો જ નિવેડો આવશે. તે સિવાય આ જગત નું સાર નીકળી શકે એમ છે. આ ધાર્મિક સત્ય થી સાર ના નીકળે, સાંપ્રદાયિક સત્ય થી સાર ના નીકળે, કોઈ વ્યક્તિ વિશેષ વાત કરવાથી પણ સાર નીકળે, કોઈ ક્રિયાકાંડ થી પણ સાર નીકળે, પણ આ જગત નું સનાતન સત્ય જાણો કે જે કુદરત ના કાનૂન ઉપર આધારિત છે. કોના કાનૂન ઉપર? મારો કે તમારો બનાવેલો નહીં, અને રામકૃષ્ણ મહાવીરે પણ બનાવેલો નહીં. એવો જે કુદરત નો કાનૂન છે એ જે સર્વકાળ માટે એક જ સરખો છે. કેવો છે? એ જો જેટલો પણ સમજાશે એટલું તમે આ જગત માંથી સાર કાઢી શકો, અને નહીં સમજાય તો આ વ્યવહાર જ્ઞાન તો છે કે જેનો બેઝ અજ્ઞાન છે, કે જેને આપણે રિલેટિવ સત્ય કહીએ છીએ. રિલેટિવ સત્ય થી સંસાર છે અને સનાતન સત્ય થી મોક્ષ છે. રિલેટિવ સત્ય થી રાજદ્વેષ છે અને સનાતન સત્ય થી અજ્ઞાન નો નાશ. એ અજ્ઞાન કાઢવું એની દ્રષ્ટિમાં છે, ક્રિયામાં. એ ક્રિયા બદલવાની વાત દ્રષ્ટિમાં છે. જેવી દ્રષ્ટિ એવી રામે જયારે વનવાસ જવાનો વખત આવ્યો કૈકેયી ના નિમિત્તે, ત્યારે રામે કૈકેયી ને દોષી તો જોયા, કારણ કે એમની પાસે જ્ઞાન હતું કે આ મારા જ કર્મ નું ફળ છે અને કૈકેયી તો નિમિત્ત છે. કે રામને જ્ઞાન હતું એટલે કૈકેયી ને નિર્દોષ જોયે, પણ આપણે જયારે રામાયણ સાંભળીએ ત્યારે કૈકેયી ને દોષ એ આપણી દ્રષ્ટિ અને પેલી રામની દ્રષ્ટિ, આટલો ફેર. ને પ્રશ્ન શું આવે? ક્રિયા નો કે દ્રષ્ટિ નો? ક્રિયા બદલવાની વાત આવી, મન વચન કાયને બદલવાની વાત આવી, દ્રષ્ટિ. સમજાય છે? એમની પાસે દ્રષ્ટિ હતી તો નિર્દોષ દેખાય, આપણી પાસે અજ્ઞાન છે તો દોષિત દેખાય છે. વાત તો દ્રષ્ટિ ઉપર જ છે ને. પછી કેવો આરતી કરું તો થાય?
અગરબત્તી કરું તો થાય, દીવો કરું તો થાય, અને અજ્ઞાન કાઢવું આની ક્યાં જરૂર છે? સાચી વાત ને સ્વીકારવા વાળું વર્ગ હંમેશા જગત માં ઓછો જ હોય. ખોટી વાત જ બધાને ગમે, કારણ કે માણસ ની દાનત રોજ મંદિર માં જાય, ભગવાન ને પગે લાગે ને ભગવાન ને કે તું જ સર્વસ્વ છું, તું જ સર્વશક્તિમાન છું અને તું જ અમારો દાતા છું. આવું માને ખરા, પણ જો ભગવાન એમ કે હું 24 કલાક તારી પાસે રહું તો શિષ્ય શું કે છે? કારણ કે મારે ખોટું પછી કરાય ના. સમજ્યા? તું ખોટા મને મૂર્તિમાં બરાબર છું, પાહે ના જોઈએ, પાહે આવ્યો તું મારે જીવવાનું પડે. ના સમજાય? એટલે દાનત ખોળી છે, ભગવાન ને માને છે ખરો, પણ કેવા સ્વાર્થ પૂરતા, કામ પૂરતા. પણ ભગવાન કે હું 24 કલાક તો કે કામ નો વિચાર કરજો, તમે વિચારજો. દાનત ખોરી છે, શું છે? ખરેખર સાચા ભગવાન 24 કલાક છે જ, પણ આપણને આ પસંદ નથી, પેલા પસંદ છે. શું છે? એટલે બધા ભગવાન ના મંદિર માં જઈને 2 મિનિટ પ્રાર્થના કરે, હે ભગવાન પરીક્ષામાં પાસ કરી દેજો, મારો ધંધો સારો ચલાવજો, મારી તબિયત સારી કરી નાખજો, મારા પાર્ટનર સાથેના ઝઘડા મિટાઈ દેજો. આવી ભગવાનને પ્રાર્થના કરે 2 મિનિટ તો જતો રહે. તો આવી એક શેઠનો પ્રાર્થના કરજો, ધંધો સારો ચાલે એમાં. પૂજારી હાંભળી ગયો. પૂજારી કે શેઠ શું પ્રાર્થના કરો છો? કે હમણાં મંદી આવી છે ને, તો ધંધો સારો ચાલે એટલા માટે પ્રાર્થના કરી. પૂજારી કે તમારે 2 મિનિટ માં ફળ જોઈએ છે, હું 24 કલાક સેવા કરું છું, 3 વર્ષ થી પગાર નથી મળ્યો. ના બોલતા ને, દુનિયા ચલતી હે, જોવા દુનિયા પર ચાલે છે. બોલો, કોઈ વિચારતું જ નથી, વિચારે તો ખબર પડે. આંખ ઉઘાડનાર તો શું જોઈએ ને? આ તો બધા બંધ આંખે જીવે છે. કઈ આંખે? કોઈને સાચી વાત સાંભળવી પણ પસંદ નથી, કારણ કે બધાને ઢાક ઢાક કરે. જો સાચી વાત બહાર પડી જાય તો પછી ચાલે? ખોટા કરનારો ચાલે? હે અંતર્યામી પરમાત્મા, હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો, આપનું સ્વરૂપ, આપનું સ્વરૂપ એ મારું સ્વરૂપ છે, એ મારું સ્વરૂપ છે, મારું સ્વરૂપ, મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે, શુદ્ધ આત્મા છે, હે શુદ્ધ આત્મા ભગવાન, હે શુદ્ધ આત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિ પૂર્વક, અત્યંત ભક્તિ પૂર્વક નમસ્કાર કરું છું, નમસ્કાર કરું છું, અજ્ઞાનતા કરીને, અજ્ઞાનતા કરીને, અજાગૃતિ કરીને, અજાગૃતિ કરીને, મારાથી જે કઈ પણ દોષો થયા છે, મારાથી જે કઈ દોષો થયા છે અને થાય છે, અને થાય છે, તે સર્વ દોષો ને, તે સર્વ દોષો ને આપની સમક્ષ, આપની સમક્ષ જાહેર કરું છું, જાહેર કરું છું, તેનો હૃદયપૂર્વક, તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું, ખૂબ પસ્તાવો કરું છું, અને આપની પાસે, અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું, ક્ષમા પ્રાર્થું છું, હે પ્રભુ, હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરો, ક્યારે પણ ન કરો, એવી આપ મને શક્તિ આપો, એવી આપ મને શક્તિ આપો.
हे शुद्धात्मा भगवान, हे शुद्धात्मा भगवान, आप एवी कृपा करोगे, आप एवी कृपा करोगे, हमने भेद भाव छूटी जाए, हमने भेद भाव छूटी जाए, हमने अभेद स्वरूप प्राप्त जाए, हमने अभेद स्वरूप प्राप्त जाए, हमें तुम्हारा मां, हमें तुम्हारा मां, अभेद स्वरूप है, अभेद स्वरूप है, तन्मया कार रही है, तन्मया कार रही है, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद।